અમદાવાદ ખાતે આવેલ સત્ય આર્ટ ગેલેરીમાં છારા ઇન્ટર કલ્ચર એક્શન પ્રોજેક્ટ પર પ્રદર્શનનું કરવામાં આવ્યું. આયોજન છારા સમુદાયનો પ્રદર્શિત કરાયો ચિતાર. વડોદરા સ્થિત ભાષા રિસર્ચ એન્ડ પબ્લિકેશન સેન્ટર દ્વારા અમદાવાદ સ્થિત નવજીવન ટ્રસ્ટની સત્ય આર્ટ ગેલેરીમાં સારા ઇન અમદાવાદ કોમ્યુનિટીઝ કનેક્ટિંગ હેરિટેજ વિશે પર પ્રદર્શનનો આરંભ કરવામાં આવ્યો છે. આ પ્રદર્શન તારીખ 30 જૂન સવારે 10:30 થી સાંજે 7:30 થી ખુલ્લું રહેશે. આ ઉપરાંત બુધવારે, ગુરુવાર અને શુક્રવારના રોજ સાંજે 4 કલાકે અને શનિવારે તેમજ રવિવારે સવારે 11:30 કલાકે અને સાંજે 4 કલાકે ગાઈડેડ ટૂરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટના સહયોગથી વર્લ્ડ લર્નિંગ વોશિંગ્ટન દ્વારા વર્ષ 2018માં કોમ્યુનિટીઝ કનેક્ટિંગ હેરિટેજ નામની સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં વિશ્વભરમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભારતમાંથી એકમાત્ર વડોદરા સ્થિત ભાષા રિસર્ચ એન્ડ પબ્લિકેશન સેન્ટરને અંતિમ સવિજેતાઓમાં સ્થાન મળ્યું હતું. વડોદરા સ્થિત ભાષા રિસર્ચ એન્ડ પબ્લિકેશન સેન્ટરે અમદાવાદ સ્થિત સારા DNT સમુદાય પર ભૂદાન થિયેટર પ્રવૃત્તિઓ મારફતે ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ભાષા રિસર્ચ એન્ડ પબ્લિકેશન સેન્ટર દ્વારા હાથ ધરવામાં આવેલા આ પ્રોજેક્ટનું પ્રદર્શન તારીખ 25 જૂનથી તારીખ 30 જૂન 2019માં સત્ય આર્ટ ગેલેરીમાં યોજાઈ રહ્યું છે. સામાજિક અને આર્થિક રીતે હંસિયામાં ધકેલાઈ ગયેલા અને અસલામતીથી પીડાતા લોકોનો ઇતિહાસ તપાસે તો ખ્યાલ આવશે કે આ સમુદાય માટે પોતાના સાંસ્કૃતિક વારસાની માન્યતા અપાવવી અને તેનું સંવર્ધન કરવું કેટલું મુશ્કેલ હોય છે. ઉદાહરણ તરીકે, યુદ્ધગ્રસ્ત દેશમાંથી સ્થળાંતર કરીને યુએસએ આવેલા રેફ્યુજીઓ માટે પોતાના જીવન નિર્વાહ માટેની જરૂરિયાતોને પ્રાધાન્ય આપવામાં વારસાને જાળવવા અંગેની વાતને મહદઅંશે ભૂલી જવી પડી હતી. આવું જ ભારતમાં રખડતી જાતિઓના કિસ્સાઓમાં પણ બન્યું છે. હેરિટેજનો અભ્યાસ વ્યક્તિગત લોકો અને જૂથોએ પોતાના સાંસ્કૃતિક વારસાને જાળવવા, સંવર્ધન કરવા અને મુખ્યધારાના સમુદાયની નજરમાં પોતાનું સામાજિક સ્તર ઊંચું લાવવા લીધેલા પગલાંઓ દર્શાવે છે. કિંજલ શિકારી સાથે ધ્વનિ પંચાલ, ZS TV, અમદાવાદ. એમના એને લઈને હોય છે તો એ હેરિટેજ સાચવવાનું કેવી રીતે, એટલે અમે યુનિવર્સિટી ઓફ નોર્ધન કોલોરાડોની ડિપાર્ટમેન્ટ ઓફ એન્થ્રોપોલોજી સાથે અમારું ટીમ થઈ ગયું હતું અને ત્યાં એ લોકોએ નેટિવ અમેરિકન્સ, ઇમિગ્રન્ટ અમેરિકન્સ અને હવે રેફ્યુજીસ તરીકે જે અમેરિકામાં રહેવા ગયા છે, જે આ કમ્યુનિટીઝ છે, જે પણ એ દેશને ડાયવર્સિટી એકચ્યુઅલી આપે છે, બરાબર છે, એ લોકોની સાથે એ લોકો કેવી રીતે એ સેટલ થાય છે, એ દેશમાં એ મેઇન સ્ટ્રીમ જે એક્ઝિસ્ટિંગ કમ્યુનિટીઝ છે એની સાથે એમનો વર્તાવ કેવો રહે છે, એ મેઇન સ્ટ્રીમ કમ્યુનિટીઝનો એમની સામે શું વર્તાવ છે, એટલે એ પણ અમે આ પ્રોજેક્ટ દરમિયાન એ બાબત વાત થઈ હતી. કારણ કે છારા કમ્યુનિટી છે જેને એક બોર્ન ક્રિમિનલ એવા નામથી જે જાણે છે, એ ડિનોટિફાઈડ થઈ ગઈ 1952માં, તો પણ હજી પોલીસને ગવર્મેન્ટ વર્તુળોમાં એમને ક્રિમિનલ તરીકે ઓળખાય છે. તો એ લોકો ક્રિમિનલ નથી, બધા જ નથી ક્રિમિનલ, એમાંથી ઘણા બધા સ્ટુડન્ટ્સ છે, લોયર્સ છે, જર્નલિસ્ટ છે, એક્ટર્સ છે, અને એ રીતે એ લોકો ગુજરાન ચલાવે છે પોતાનું, તો પણ ઘણી રીતે એમને એમનું લાઈફ બહુ ડિફિકલ્ટ થઈ જાય છે. તો એ કેવી રીતે થાય છે, શું કામ થાય છે, અને કેવી રીતે અમદાવાદની જનતાએ પણ એમને એક્સેપ્ટ કરવું જોઈએ, અને દે ઓલ્સો શુડ લીવ ટુગેધર વિથ અમદાવાદ પીપલ, ધીસ ઇઝ વોટ ધી એક્ઝિબિશન ઇઝ ટ્રાઇંગ ટુ લુક એટ. મારું નામ દક્ષિણ છારા છે, હું ફિલ્મ મેકર છું અને થિયેટર પ્રેક્ટિશનર છું. આજનું જે એક્ઝિબિશન છે એ તમે અહીંયા જોઈ શકો છો કે આ જે બેબી છે બોર્ડ લઈને ઊભી છે, આઈ એમ છારા, આઈ એમ સ્ટુડન્ટ નોટ અ ક્રિમિનલ. આ વાતને જાણવા માટે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. જેવી રીતે બેને કીધું કે અમેરિકા સાથેનો પ્રોજેક્ટ હતો અને કલ્ચરલ જે હેરિટેજ છે એને ત્યાંના રેફ્યુજીસને ઇન્ડિયાના જે છારા છે એમના જે કલ્ચરલ જે હેરિટેજ છે એ તો સમજવાનું છે જ, પણ એની સાથે સાથે છારાઓ કોણ છે, કારણ કે જે જનરલ પરસેપ્શન છે આપણા સમાજમાં અને સોસાયટીમાં અને સિસ્ટમમાં
કે છારા એટલે ક્રિમિનલ, ચોર, ઉચક્કા, રોબર્સ, અને પોલીસ જ્યારે ધારે ત્યારે મેં પકડી લે. 26 જુલાઈ 2018 ઇન્સિડન્ટ આપણને ખબર છે, જ્યાં ઘણા બધા પત્રકાર જે મિત્રો જે છારણગરમાં છે એમને પણ મારવામાં આવેલા. તો એક જે પરસેપ્શન છે કે છારાઓ એટલે ક્રિમિનલ, એ ક્રિમિનલ્સ નથી, એના સિવાય પણ એના બિયોન્ડ પણ ઘણું બધું છે. તો એ જાણવા માટે આ એક્ઝિબિશન જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે કે હું એક્ઝેક્ટલી છારા જે લોકો શું કરે છે, કેવા દેખાય છે. કારણ કે ઘણા લોકો આપણે જ્યારે વાત કરીએ કે છારા એટલે લોકો ડરી જાય, એમને એવું લાગે કે કોઈ રાક્ષસ છે, પણ એવું નથી, એ માણસ છે તમારી જેમ જ. અને તમે જ્યારે એમની સાથે વાતચીત કરો ત્યારે તમને એવું લાગે કે હું તો મારા જેવો જ છે અને એના જે ઇસ્યુઝ છે મારા જેવા જ છે. તો આ વાતને સમજવા માટે, જાણવા માટે એક્ઝિબિશન ઓપન કરવામાં આવ્યું છે.